Hello friends, in this lecture we are discuss about the annual cash flow analysis એટલે કે મીન્સ વાર્ષિક તમે આવક જાવકની ગણતરી કઈ રીતે કરશો તે. ઓકે, તો useful life of each alternative differs from the analysis period. યુઝફુલ લાઈફ જે તમે આ ઉપરની જે બીજી આગળની થિયરીમાં તમે જે કન્સિડરેશન કર્યું એ તમારી મેઇન જે લાઈફ છે એનાલિસિસ પીરિયડ કરતાં એ કેવી હોય, ડિફરન્ટ હોય. બરાબર છે, તો એ તમે કન્સિડર કરો તો એ સમયે પ્રેઝન્ટ વર્થ એનાલિસિસ મસ્ટ બી કેરીડ આઉટ ફોર identical period because then it tracks each alternative for the same entire period. પ્રેઝન્ટ વર્થ એનાલિસિસ એટલે વર્તમાન પરિસ્થિતિને જોતા carried out for identical period because that it tracks each alternatives from the same entire period. બરોબર છે, એટલે એ શું કહેવામાં આવે, યુઝફુલ લાઈફ અને એનાલિસિસ પીરિયડ મોસ્ટલી અત્યારે તમે જોવા જાઓ તો એક સરખા જ હોય છે, બટ ઓફન પણ વારંવાર ઇન મેની સિચ્યુએશન ઘણી એટલીસ્ટ વન or two alternatives will have useful life different from the analysis period. તો અમુક સમયે એક અથવા તો બે ઇક્વિપમેન્ટ હોય, તમે જે એકસાથે ઘણા બધા પરચેસ કરો એમાં એક બે ઇક્વિપમેન્ટ એવા પણ આવી જાય કે જેની અંદર એનાલિસિસ પીરિયડ કરતાં એની યુઝફુલ લાઈફ કાં તો વધારે થાય કાં તો ઓછી થાય. ઓકે, એટલે મીન્સ ડિફરન્ટ હોય. ઓકે, એન્ડ ઇન સચ કેસ ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ સિલેક્ટ પ્રોપર એનાલિસિસ. આ પ્રકારના કેસીસમાં તો પ્રોપર એન્યુઅલ એનાલિસિસ કરવું એ જરૂરી છે. પીરિયડ ઓફ બોથ ધી કેસ, બંને કેસની અંદર. તો યુઝ્યુઅલી ધી અલ્ટરનેટિવ વિથ લીસ્ટ યુઝફુલ લાઈફ ઇઝ એક્સટેન્ડ અપ ટુ ધી એનાલિસિસ પીરિયડ. અને ગણતરી કરવા જશો તો લીસ્ટ યુઝફુલ લાઈફ, બરાબર છે, તમારી યુઝફુલ લાઈફની ગણતરી ઇઝ એક્સટેન્ડ અપ ટુ ધી એનાલિસિસ પીરિયડ. તો આવા કેસની અંદર તમે શું કરશો, તેને પ્રોપર લાવવા માટે તો તમારું વ્હીકલ છે એ વ્હીકલની યુઝફુલ લાઈફ જે છે એને વધારવા અથવા તમે જે ગણતરી કરી છે એ પ્રમાણે ચલાવવા માટે, ફોર એક્ઝામ્પલ તમે અત્યારે કોઈ પણ મોબાઈલ લાવો તો એ મોબાઈલ લાવ્યા પછી 5 વર્ષે જ તમારે બીજો મોબાઈલ લાવવાનું થશે. તો તમે એ મોબાઈલને સાચવીને રાખશો. એ જ રીતે તમે કંપનીના અંદર કોઈ પણ મશીનરી લાવશો તો એ મશીનરીનો ઉપયોગ એ રીતે કરશો, ઓઇલિંગ, મેન્ટેનન્સ એ બધું, તો એ યુઝફુલ લાઈફ અને તમારી જે પ્રેઝન્ટ વર્થ એનાલિસિસ કરેલી લાઈફ છે બંને કેવી થઈ જાય, સેમ. ઓકે, એ કહેવા માંગે છે. અને ઇટ ઇઝ નોટ નેસેસરી ધેટ એનાલિસિસ પીરિયડ ટુ બી ઇક્વલ ટુ ધી યુઝફુલ લાઈફ ઓફ અલ્ટરનેટિવ ઓર સમ મલ્ટિપલ ઓફ યુઝફુલ લાઈફ. એવી કોઈ જરૂરિયાત નથી કે તમારી જે એનાલિસિસ કરેલું પીરિયડ જે છે એ અને યુઝફુલ લાઈફ બંને એક સરખા હોય. ઇટ ડિપેન્ડ્સ ઓન ધી રિક્વાયરમેન્ટ. એ કોના ઉપર ડિપેન્ડ છે, તો તમે કોઈ પણ મશીનરી લાવો છો એ મશીનરી ઉપર તમારે જે પ્રોડક્શન કરવાનું છે, તમે 12 અવરની ગણતરીથી લાવો છો પણ તમારું પ્રોડક્શન એટલું બધું વધી જાય છે, તમે 24 અવર જ તમારું મશીન ચાલુ રાખો છો, બરાબર છે. તો એ ડિપેન્ડ, તમે ગણતરી કરવા જશો તો જે મશીન તમારું 6 વર્ષ ચાલવું જોઈએ એ તમારું 3 થી 4 વર્ષમાં એની આયુષ્ય પતી જશે, બરાબર, યુઝફુલ લાઈફ કમ્પ્લીટ થઈ જશે. તો ઇટ્સ ડિપેન્ડ ઓન ધી રિક્વાયરમેન્ટ ઓફ ધી ઇક્વિપમેન્ટ એન્ડ ધી માર્કેટ વેલ્યુ ઓફ ધી ઇક્વિપમેન્ટ એટ ધેટ ટાઈમ. અને એના ઉપરથી તમે એની સેલ્વેજ વેલ્યુ નક્કી કરી શકો છો. તો આ જે તમે એન્યુઅલ કેશ ફ્લો એનાલિસિસની થિયરી ભણ્યા એને તમે એક્ઝામ્પલ દ્વારા શીખવાનું, બરાબર છે. પણ એન્યુઅલ કેશ ફ્લો એનાલિસિસ શું કહેવા માંગે તમને ખ્યાલ આવી ગયો. તો શોર્ટમાં એ એટલું જ કહેવા માંગે છે, તમે જે ઇક્વિપમેન્ટ પરચેસ કરવા જાઓ છો એની જે એનાલિસિસ પીરિયડ છે અને યુઝફુલ લાઈફ આયુષ્ય બંને એક સરખું હોઈ શકે નહીં. અને બંનેને એક સરખું કરવું હોય તો એના માટે તમારે મેન્ટેનન્સને એ બધું કરાવતા રહેવું પડે. અને અમુક કેસની અંદર એવું થાય તો તમે બધું જ કરતા હોય પણ તમે જે કન્સિડરેશન કર્યું હોય, ફોર એક્ઝામ્પલ તમે કોઈ પણ વ્હીકલ પરચેસ કરો છો તો એ વ્હીકલ તમે પર ડેના 20 કિલોમીટરની કન્સિડરેશન જ કર્યું હોય પણ તમે રોજ એને 100 કિલોમીટર ફેરવો તો શું થાય, ઓટોમેટિકલી એનું જે લાઈફ યુઝફુલ લાઈફ છે એ ઓટોમેટિકલી ડિક્રીઝ થઈ જવાની છે. તમે ના ફેરવો, તમે 20 કિલોમીટર પણ તમે ના ફેરવો ઘરે મૂકી રાખો તો યુઝફુલ લાઈફ એની ઇન્ક્રીઝ પણ થઈ જવાની છે. એઝ પર ડિપેન્ડ ઓન ધી રિક્વાયરમેન્ટ, એ વસ્તુ એ કહેવા માગે છે. ઓકે, નાવ ધી એક્ઝામ્પલ ઓફ એન્યુઅલ કેશ ફ્લો એનાલિસિસ. તો એ એક્ઝામ્પલની અંદર તમે જોઈ શકો છો અહીંયા
purchasing agent buy some new equipment for the mail room. પર્ચેસિંગ જે એજન્ટ છે એ નવું ઇક્વિપમેન્ટ પરચેસ કરે છે, બરાબર છે. તો ટુ મેન્યુફેક્ચર હેવ પ્રોવાઇડેડ બીડ્સ મેન્શન બિલો. તો એ જે એજન્ટ છે એ બે મેન્યુફેક્ચર પાસેથી કિંમત લે છે. મેન્યુફેક્ચર એ એની પાસેથી 1500 રૂપિયા, યુઝફુલ લાઈફ 5 યર્સ, સેલ્વેજ વેલ્યુ અને એની ભંગાર કિંમત 200 રૂપિયા. અને મેન્યુફેક્ચર બી પાસેથી લે છે તો એની કિંમત 1600 રૂપિયા, યુઝફુલ લાઈફ 10 વર્ષ અને એની ભંગાર કિંમત 325 રૂપિયા. તો ઇન્ટરેસ્ટ એન્ડ મેન્ટેનન્સ કોસ્ટ ઇઝ 7%. વ્યાજનો દર અને મેન્ટેનન્સ કોસ્ટ બંને એની અંદર આવી ગયું. કેટલા ટકા? 7% પર એનમ વાર્ષિક. તો આના ઉપરથી તમે કન્સિડર કરશો કે એ મેન્યુફેક્ચર પાસેથી મશીન લેવું કે બી મેન્યુફેક્ચર પાસેથી લેવું. તો A is equal to P minus F. ઓકે, કૌંસની અંદર 1 plus I raised to n plus F કૌંસની અંદર 1 plus I raised to, બરાબર છે. અહીંયા જે ઇક્વેશન છે એની અંદર ભૂલ પડી છે. આની અંદર આટલે ભૂલ છે. ત્યાં શું આવો? P માઇનસ એફ. ખ્યાલ આવી ગયો? એટલે તમારી કિંમત થશે 1500 માઇનસ 200. ખ્યાલ આવી ગયો? P એટલે 1500 માઇનસ એફ ઇન્ટુ 1 પ્લસ 1 પ્લસ આઈ રેસ ટુ એન પ્લસ કૌંસની અંદર પી માઇનસ એફ એટલે આ રે કિંમત 1500 માઇનસ 200 જે તમે જોઈ શકો છો. અને કૌંસમાં 1 પ્લસ એ તો બંને સેમ. અને એનો તમે સોલ્યુશન કરતાં કરતાં જશો તો એ તમને કેટલું મળશે? 2284 રૂપિયા. કેટલું મળશે? 2284 રૂપિયા .48. બરાબર છે. હવે બી ઇક્વિપમેન્ટ માટે તમે જોવા જશો તો બીની અંદર તમે જે તમારી કિંમત જે છે એ પુટ ડાઉન કરશો તો એની અંદર તમારે આ પાછળનું ઇક્વેશન છે એ લાગુ પડતું નથી. બરાબર છે. તો પી માઇનસ એફ એટલે આગળનું ઇક્વેશન શોધશું તો એની અંદર 1434.78. બરાબર છે. તો એ બંને ઉપરથી તમે નક્કી કરી શકો છો કે ડિવાઇસ બી ઇઝ ધી મોસ્ટ પ્રિફરેબલ ફોર મેન્યુફેક્ચર. મેન્યુફેક્ચર પાસેથી બી જે ઇક્વિપમેન્ટ છે એ પરચેસ કરવું, કેમ કે એનું 10 વર્ષ છે આયુષ્ય અને સેલરી વેલ્યુ પણ એની સારી મળે છે. ભલે એની જે ઇનિશિયલ કોસ્ટ છે એ પેલા કરતાં 100 રૂપિયા વધારે છે, બહુ એટલી બધી વધારે કહેવાય નહીં. ઓકે, તો એન્યુઅલ કેશ ફ્લોનું એનાલિસિસનું આ ઇક્વેશન છે, કઈ એક્ઝામ્પલ છે. હવે આવશે નેક્સ્ટ થિયરી, એન્યુઅલ કેશ ફ્લો એનાલિસિસ. સોરી સ્ટુડન્ટ, એન્યુઅલ કેશ ફ્લો એનાલિસિસ એની અંદર ઇન્ફાઇનાઇટ એનાલિસિસ પીરિયડ. તો ઇન્ફાઇનાઇટ એનાલિસિસ પીરિયડ, તો ઇન્ફાઇનાઇટ એટલે મીન્સ કે જેની કોઈ ગણતરી ના હોય તેવું. તો અ ડિફિકલ્ટી ઇઝ પ્રેઝન્ટ વર્થ એનાલિસિસ રાઇઝ વેન યુઝફુલ લાઈફ ઇઝ ઇન્ફાઇનાઇટ. બરાબર છે. આની અંદર ડિફિકલ્ટી મેઇન શું છે? તો જે યુઝફુલ લાઈફ છે કેવી છે? ઇન્ફાઇનાઇટ, એટલે મીન્સ એને તમે નક્કી કરી શકો નહીં તેવી. બટ સ્પેશિયલી ઇન ગવર્મેન્ટ કેસ ધીસ સર્વિસીસ and or maintain conditions sometimes maintain for an infinite period. Roads, dams, pipelines, HVAC equipments, forklift, એના આપણે ઇલેક્ટ્રિક મોટર્સ. તો ગવર્મેન્ટ દ્વારા જે વપરાતા સાધનો છે, રોડ, ડેમ, એ દરેકે દરેક આમ તો ઘણા લાંબા સમય સુધી ચાલે. એની અંદર કેવું છે કે એજ પર ડિપેન્ડ કોન્ટ્રાક્ટર દ્વારા અથવા તો જે પણ તમે મશીનરી પરચેસ કરો છો એ જે તમે પરચેસ કરો છો એના ઉપર ડિપેન્ડ છે. બરાબર. તો રોડ્સ, ડેમ્સ, પાઇપલાઇન્સ, એચવીએસી ઇક્વિપમેન્ટ, ફોર્કલિફ્ટ, ઇલેક્ટ્રિક મોટર્સ, એ તમે ગવર્મેન્ટ કેવી વસાવો છે એના ઉપર ડિપેન્ડ છે. તો ધીસ કન્ડિશન્સ
આર કન્સિડરેડ ટુ બી પરમેનન્ટ. અને આ જે કન્ડિશન છે એ કેવી છે? પરમેનન્ટ છે, કે જે વસ્તુ ચેન્જ થવાની નથી. બરાબર છે. ઇન ધીસ સિચ્યુએશન અ પ્રેઝન્ટ વર્થ કોસ્ટ એનાલિસિસ ઇઝ કેરીડ આઉટ. આ સિચ્યુએશનની અંદર તમારી વર્તમાન પરિસ્થિતિમાં જે કિંમત છે એ કેરીડ આઉટ થાય છે. અને ફોર ઇન્ફાઇનાઇટ ઓર આઈડેન્ટિફિટલી લોંગ પીરિયડ. બરાબર છે, કે જેની અંદર કોઈ યુઝફુલ લાઈફની ગણતરી હોતી નથી. બરાબર છે. તો ઇટ્સ કોલ્ડ એઝ અ ઇન્ફાઇનાઇટ પીરિયડ. In such case, a, in such in such case, a present sum of money that needs to keep aside now at some interest rate to produce fund required to provide service in identifying long period. Analysis is carried out for infinite period by diving the total period is equal year. Okay, and replacement for renewal year. બરાબર છે. બરાબર છે. રિપ્લેસમેન્ટ ઓર રિન્યુઅલ યર. ઓકે, તો આ જે વસ્તુ છે એના ઉપરથી તમે એક દરેક વર્ષે તમે રિન્યુઅલ કરી શકો છો, એ વસ્તુ કહેવા માંગે છે. અને એનો પણ તમે એક્ઝામ્પલ દ્વારા સમજી શકો છો. અ સિટી પ્લાન્સ અ પાઇપલાઇન transport water from a distance warehouse. The, the pipeline costs 8 million and will have expected life 70 years. The city expects to keep water line in service identified what will be the capitalized cost, present worth cost for a 7% interest. તો એ ઇક્વેશન શું કહે છે? તો એ ઇઝ ઇક્વલ ટુ પી કૌંસની અંદર I પ્લસ 1 પ્લસ I રેસ ટુ n અપોન 1 પ્લસ I રેસ ટુ n માઇનસ 1. તો પીની જગ્યાએ તમે મૂકશો 8 0.07 કૌંસની 1 પ્લસ 0.07 રેસ ટુ 70 માઇનસ 1, તો 0.564 million. તો capitalized cost is equal to A upon I, number of years. તો 0.564 upon 0.07 is equal to 8.070 million. કેટલી થાય? 8.070. તો આ થઈ વાત ઇન્ફાઇનાઇટ, એટલે મીન્સ ગણતરી વગરનું એનાલિસિસ. ઓકે, તો આની સાથે આ જે થિયરી છે આપણી એન્યુઅલ કેશ ફ્લો એનાલિસિસ પૂર્ણ થાય છે. હવે નેક્સ્ટ થિયરી આવશે તમારી ઇન્ટરનલ રેટ ઓફ રિટર્ન, એટલે મીન્સ IRR, જે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ભણીશું. ઓકે, બાય સ્ટુડન્ટ્સ.